नमस्कार, समाचारमां આપનું સ્વાગત છે। પહેલા જોઈએ બુલેટિનના મુખ્ય સમાચાર। બિહારમાં પાંચમા અને અંતિમ તબક્કાનું મતદાન 5મી નવેમ્બરે, આજે સાંજે થશે પ્રચાર પડઘમ શાંત। બધા રાજકીય પક્ષોનો પ્રચાર પૂર વેગમાં, તાબડતોબ રેલીઓ કરી પ્રજા સુધી પહોંચવા સૌ તત્પર। ભારત નેપાળ સરહદ નજીક નેપાળ પોલીસે કરેલા ગોળીબારમાં એક ભારતીય નાગરિકનું મોત। मधेसी लोकोना आंदोलन दरमियान नेपाल पुलिस नो गोळीबार, प्रधानमंत्रीए भारतीय नागरिक ना मौत अंगे दर्शाव्यो छे। गुरेज सेक्टर नी सरहदे पाकिस्ताने कर्यो फरी एक वार शस्त्र विराम भंग। पाकिस्तान ना गोळीबार मा काश्मीर सरहदे बे भारतीय जवानों शहीद। कोई पण उश्केरणी विना पाकिस्ताने शुरू कर्यो अचानक गोळीबार। भरूचमां गोळीबारनी एक सनसनीखेज घटना। भाजपना बे नेता खुर्शीमां ज ठार मराया। भाजपना पूर्व प्रमुख शिरीष बंगाळी अने भाजप युवा मोर्चाना महामंत्री प्रज्ञेश मिस्त्री भोग बन्या। हत्यारा हजू पकड़ाया नथी, पोलीस तपास जारी। गुजरातनी 6 महानगरपालिकाओनी 22मी नवेम्बरे योजानार चूंटणी माटेनुं जाहेरनामुं बहार पड़ता ज उमेदवारी पत्रो भरवानी प्रक्रिया शुरू। 7 नवेम्बर सुधी उमेदवारी नोंधावी शकाशे। चकासणी 9मी नवेम्बरे, मतगणतरी 2 डिसेम्बरे। दिवाळी वेकेशन में फरवा जवा माटे प्रवासीओनो घसारो। पश्चिम रेलवे द्वारा बे साप्ताहिक ट्रेन अमदावाद मैंगलोर अने अमदावाद दिल्ली दौड़ावानो निर्णय। 21 ट्रेनों में एक वधारानो सेकंड क्लास कोच, 60 ट्रेनों में एक थर्ड एसी कोच तथा 10 ट्रेनों में एक जनरल कोच जोड़ाया। समाचार जोईए विगतवार। नेपाळना तराई क्षेत्र में भारतीय मूळना मधेशी लोकोना आंदोलन दरमियान नेपाळ पोलीसना गोळीबार में एक भारतीय नागरिकनुं मृत्यु थयुं हतुं। भारत नेपाळ सीमाने बळजबरीपूर्वक खोलाव्या बाद मधेशी आंदोलनकारो पर थयेला पोलीस गोळीबारमां एक भारतीय नागरिक शिकार थयो हतो। वीरगंजमां पण नेपाळ पोलीसनी कार्यवाही बाद विभिन्न क्षेत्रोमां अशांति फैलाई छे। दरमियान प्रधानमंत्री नरेन्द्र मोदीए नेपाळ पोलीसना गोळीबारमां एक भारतीय नागरिकना मृत्यु बाबते शोक व्यक्त कर्यो छे अने आ घटनानी निंदा करी छे। प्रधानमंत्रीए ट्वीट करीने जणाव्युं छे के हुं भारत नेपाळ सीमा पर वीरगंजमां नेपाळी पोलीसना गोळीबारमां भारतीय युवकना मृत्युनी घटनानी निंदा करूं छुं। अमे नेपाळना प्रधानमंत्रीने खातरी आपी छे के ईंधण अने जरूरी सामग्रीनी आपूर्ति बाबते भारत तरफथी कोई पण मुश्केली उभी नहीं थाय। साथे ज अमे नेपाळी नेताओने पण मडागांठनो जल्दी अने असरकारक उकेल लावा जणाव्युं छे। पाकिस्ताने फरी एकवार संघर्ष विरामनुं उल्लंघन कर्युं छे। जम्मू काश्मीरना गुरेज सेक्टर में पाकिस्तानी रेन्जरो द्वारा थयेला संघर्ष विराम उल्लंघन में बे जवानों शहीद थया हता। पाकिस्तान तरफ थी एलओसी पर भारतनी बीएसएफ चौकीओ ने निशान बनावीने थयेला फायरिंग में आ घटना बनी हती। नोंधपात्र छे के भारते गत सप्ताहे योजेल फ्लेग मीटिंग में एलओसी पर संघर्ष विराम उल्लंघन बाबते पाकिस्तान सामे सखत विरोध नोंधाव्यो हतो। બિહારમાં પાંચમા અને અંતિમ તબક્કાનું મતદાન 5મી નવેમ્બરે થનાર છે। આ અંતિમ તબક્કાના પ્રચાર માટે માત્ર આજનો દિવસ જ બાકી છે। આ તબક્કામાં 9 જિલ્લાના 57 ચૂંટણી ક્ષેત્રોમાં 5મી નવેમ્બરે મતદાન થશે। આજે સાંજે ચૂંટણી પ્રચાર સમાપ્ત થશે। જો કે તમામ રાજકીય પક્ષોએ પ્રચારમાં પૂરેપૂરી તાકાત લગાવી દીધી છે। બંને મુખ્ય ગઠબંધનોના નેતાઓ રાજ્યમાં પ્રચાર કાર્યમાં જોરશોરથી લાગેલા છે અને તાબડતોબ રેલીઓ કરી જનતા સુધી તેમનો સંદેશ પહોંચાડવાના પ્રયત્નમાં લાગેલા છે। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે 3 રેલીઓ કરી હતી। પુનિયામાં કેન્દ્ર અને રાજ્ય બંને જગ્યાએ બીજેપીની સરકાર બનાવવાની અપીલ કરતાં તેમણે જણાવ્યું કે લાલુ નીતિશે બિહારને એક એવા ખાડામાં ધકેલી દીધું છે કે જ્યાંથી બિહારને બહાર કાઢવા 2 એન્જિનોની જરૂર પડશે। દરમિયાન મુખ્યમંત્રી નીતિશ કુમારે જણાવ્યું હતું કે તેમના કાર્યકાળ દરમિયાન બિહારમાં વિકાસના મામલે એક નવી ઊંચાઈ હાંસલ થઈ છે। બિહારમાં આજે ગૃહમંત્રી રાજનાથસિંહ અનેક રેલીઓને સંબોધશે, જ્યારે મુખ્યમંત્રી નીતિશ કુમાર દરભંગા સહિત અનેક રેલીઓને સંબોધશે। ઉપરાંત અનેક નેતાઓ ચૂંટણી સભાઓને ગજવશે। અંડરવર્લ્ડ ડોન છોટા રાજનને ભારત લાવવાના પ્રયત્નોમાં ગતિ આવી છે। તેને ખૂબ જ જલ્દી ભારત લાવવામાં આવશે। દરમિયાન ઇન્ડોનેશિયામાં ધરપકડ કરાયેલા માફિયા ડોન છોટા રાજને જણાવ્યું છે કે દાઉદ ઇબ્રાહિમ પાકિસ્તાનમાં છે અને આઈએસઆઈ દાઉદને સંતાડી રહી છે। છોટા રાજનને ભારત લાવવા માટે પહોંચેલી સીબીઆઈ અને મુંબઈ પોલીસની ટીમે જેલમાં છોટા રાજન સાથે મુલાકાત કરી હતી। આ ટીમ રવિવારે જ ઇન્ડોનેશિયા પહોંચી ગઈ હતી। ઇન્ડોનેશિયામાં ભારતીય દૂતાવાસના ફર્સ્ટ સેક્રેટરી સંજીવ અગ્રવાલે પણ છોટા રાજન સાથે મુલાકાત કરી હતી।
भारत में राजन पर हत्या दाणचोरी थी लईने वसूली और ड्रग्स की दाणचोरी 75 जेटला केसों नोंधाया है जेमांथी 4 केसों टाडा 1 पोटा और 20 केस मकोका कायदा हेठ नोंधाया है। राज्य में स्थानिक स्वराज्य संस्थाओं की चूंटणीओ मतदान पहला ज लोहियाड़ बनी है। भरूच में भाजपा पूर्व जिला प्रमुख शिरीष बंगाड़ी और जिला युवा मोर्चा महामंत्री प्रज्ञेश मिस्त्री की गई काले सांजे हत्या करवामां आवी हती। बे जणा बुकानीधारी युवानोए पॉइंट ब्लैंक रेन्ज की गोली मारी आ बंने नेताओं की करपीण हत्या करी छे। बंने आगेवानो भरूचना सेवाश्रम रोड पर आवेला शिरीष बंगाड़ीना प्रिंटिंग प्रेस पर बैठा था त्यारे आ घटना बनी हती। आ घटनानी पाछळनुं रहस्य हजी बहार आव्युं नथी। आ अंगे पोलीस तपास करी रही छे। गुजरातनी 6 महानगरपालिकाओनी 22 नवेम्बरे योजानार चूंटणीओनुं जाहेरनामुं बहार पाडवामां आव्युं छे। जाहेरनामुं बहार पड़तानी साथे ज अमदावाद, वडोदरा, राजकोट, भावनगर, जामनगर और सूरत महानगरपालिकाओ माटे उमेदवारी पत्रों भरवानी प्रक्रिया शुरू थई गई छे। राज्य चूंटणी पंचे जाहेर करेला कार्यक्रम मुजब उमेदवारी पत्रों 7 नवेम्बर सुधी भरी शकाशे। उमेदवारी पत्रों की चकासणी 9 नवेम्बरे कराशे जयरे उमेदवारी पत्रों पाछा खेंचवानी अंतिम तारीख 10 नवेम्बर छे। 22 नवेम्बरे सवारना 8 वाग्याथी सांजना 5 वाग्या सुधी मतदान थई शकशे। मतगणतरी 2 डिसेम्बरे हाथ धराशे। मोड़ी रात्रे उमेदवारों ने पक्ष तरफ थी मेंडेट आपवाना शुरू थई गया छे। दरमियान चूंटणी पंच द्वारा अमदावाद नगरपालिकानी चूंटणी माटे 3 वोर्ड दीठ 1 चूंटणी अधिकारीनी निमणूक कराई छे। राज्यमां वडोदरा जिल्ला चूंटणी तंत्रनी अनोखी पहलने राज्य चूंटणी पंच द्वारा मंजूरी अपाई छे। राज्य चूंटणी अधिकारी अवंतिका सिंघना मार्गदर्शन हेठ वडोदरा जिला चूंटणी तंत्रए मिस्ड कॉल नी सेवानो ई वोटिंग नी जागृतिना बहोळा प्रचार माटे सकारात्मक उपयोग कर्यो छे। वडोदरा सहित राज्यनी महानगरपालिकाओना मतदारों ने वर्तमान चूंटणीओमां ऑनलाइन के ई वोटिंग सुविधानो लाभ मळवानो छे अने आ माटे राज्य चूंटणी पंचे निर्धारित करेली वेबसाइट पर मतदारोए नोंधणीथी लईने ई वोटिंग केवी रीते करवुं तेनी सरळ जाणकारी तबक्कावार आपती प्रणाली विकसावी छे। IVRS એટલે કે ઇન્ટિગ્રેટેડ વોઇસ રિસ્પોન્સ સિસ્ટમની ટેકનોલોજીને આધારે વિકસાવેલી આ સિસ્ટમમાં મતદારે 02653954003 નંબર પર માત્ર મિસ્ડ કોલ કરવાનો રહેશે। ત્યારબાદ તે મતદારને સામેથી કોલ કરીને ઓનલાઈન વોટિંગની સંપૂર્ણ માહિતી તબક્કાવાર આપવામાં આવશે। મતદારે કે ચૂંટણી તંત્રએ સંચાલનનો ખર્ચ કરવાનો નથી। આ ખર્ચ phonein.in કંપની જ ભોગવશે। અમે એક સર્વિસ IVRS સર્વિસ શરૂ કરેલી છે જેમાં કે એક નંબર ઉપર મિસ્ડ કોલ આપવાથી જ એની સ્ટેપ બાય સ્ટેપ જાણકારી અને માહિતી આપવામાં આવી શકે છે। આ નંબર છે 3954003 અને આ વડોદરા માટે જ છે એટલે 0265 કોડ પણ સાથે લાગશે। આ સર્વિસથી આપણે જે કોઈક મતદાર છે જે ઓનલાઈન વોટિંગ કરવા માગતા હોય એમને રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું, એમનું અકાઉન્ટ કઈ રીતે એક્ટિવેટ કરવું, મતદાન કઈ રીતે કરવું એની સ્ટેપ બાય સ્ટેપ જાણકારી આપવામાં આવે છે। દિવાળીના તહેવારોને હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે મોટાભાગની ટ્રેનોમાં ભારે ધસારો જોવા મળી રહ્યો છે। પ્રવાસીઓના ધસારાને ધ્યાનમાં રાખીને મુસાફરો તહેવારોના આનંદને પરિવાર સાથે માણી શકે તેને ધ્યાનમાં લઈને પશ્ચિમ રેલવે દ્વારા તાત્કાલિક અસરથી 21 જોડી ટ્રેનોમાં સેકન્ડ ક્લાસનો એક વધારાનો કોચ જોડવામાં આવ્યો છે। 60 ટ્રેનોમાં 1 થર્ડ એસી અને 10 ટ્રેનોમાં 1 જનરલ કોચ જોડવામાં આવ્યો છે જે 25 નવેમ્બર સુધી ચાલુ રહેશે। વધારાની 2 ટ્રેનો અમદાવાદ મેંગ્લોર અને અમદાવાદ દિલ્હીને પણ સપ્તાહમાં 1 વાર દોડાવાશે। રેલવે સ્ટેશન પર રિઝર્વેશન કરાવવા આવેલા મુસાફરોએ પણ રેલવેના નિર્ણયને આવકારતા આનંદ વ્યક્ત કર્યો હતો। જો હે વો અમદાવાદ સે અનાઉન્સ હે એક અમદાવાદ સે મેંગ્લોર કે લિયે ઓર દૂસરા સુવિધા ટ્રેન હે જો અમદાવાદ દિલ્હી કે બીચ મે ઇસ પીરિયડ કે દૌરાન ચલાઈ જા રહી હે। ઇસકે અતિરિક્ત 20 ટ્રેને એસી હે જિસમે સ્લીપર કોચ અતિરિક્ત રૂપ સે લગાયા ગયા હે તથા 16 ટ્રેનો મે થર્ડ એસી કોચ જો હે વો અતિરિક્ત રૂપ સે લગાયા ગયા હે। सामान्य यात्रियों के लिए जो अहमदाबाद से होकर गुजरने वाली जो 10 ट्रेनें हैं उसमें जनरल कोचेस भी जोड़े गए हैं और ज़्यादा कोचेस ले गए इसलिए यात्रियों को भी सुविधा हो रही है और जाने आने के लिए काफ़ी आसान हो रहा है। हर साल उम्मीद करते हैं इसी तरह से ये नई नई ट्रेनें चलाएंगे। तत्काल टिकट के लिए हमको छपरा जाना है साबरमती एक्सप्रेस से। हवे जुए केटलाक महत्वना समाचार संक्षिप्त में।
ઉત્તર પ્રદેશની પંચાયત ચૂંટણીમાં સમાજવાદી પાર્ટીને મોટો ઝટકો. પાર્ટી સમર્પિત ઉમેદવારોનો ઘણી જગ્યાએ થયો છે પરાજય. રોહનિયા, રાયબરેલી અને જોનપુરમાં મુખ્યમંત્રી અખિલેશ યાદવના ઘણા મંત્રીઓના સંબંધીઓ હારી ગયા. રાયબરેલી અને અમેઠીમાં કોંગ્રેસ સમર્પિત ઉમેદવારોનો પરાજય થયો, જ્યારે બસપા માટે પરિણામો ઉત્સાહજનક. અમેઠીમાં જિલ્લા પંચાયતની ચૂંટણીમાં 36માંથી 8 સીટો કોંગ્રેસને મળી, જ્યારે સપાએ 17 સીટો પર કબજો કર્યો. ભાજપને 4 અને બસપાને 2 સીટો મળી. વારાણસીમાં બસપા સમર્પિત અપક્ષ ઉમેદવાર સામે ભાજપના ઉમેદવારનો કારમો પરાજય. ઓવેસીની પાર્ટી એઆઈએમઆઈનો 4 સીટો પર વિજય. મુંબઈમાં કલ્યાણ ડોંબિવલી મહાનગરપાલિકા ચૂંટણીમાં શિવસેના સૌથી મોટી પાર્ટી બનીને ઉભરી આવી. શિવસેનાને 52 સીટો મળી. 122 સભ્યો માટેની ચૂંટણીમાં ભાજપને 42 સીટો મળી. કોલ્હાપુરમાં નગર નિગમના 81 વોર્ડમાં કોંગ્રેસને 27 અને રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીને 15 સીટો મળી. નાણામંત્રી અરુણ જેટલીએ જણાવ્યું છે કે આવનારા દિવસોમાં કરચોરી કરવી અત્યંત મુશ્કેલ બનશે. તેમણે જણાવ્યું કે કરચોરી અને અન્ય સ્થાનો પર છુપાવેલ કાળા નાણાં પર નિયંત્રણ લાવવાના પ્રયત્નો ચાલુ છે. હવે મોટા આંતરરાષ્ટ્રીય સંગઠનો પણ આના પર પ્રતિબંધ લાદવાના પ્રયાસ કરી રહ્યા છે. ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે ઉર્જા અને સાંસ્કૃતિક આદાન પ્રદાન બાબતે 2 સમજૂતી પત્રો પર હસ્તાક્ષર. ઉપરાષ્ટ્રપતિ હામિદ અન્સારી અને ઇન્ડોનેશિયાના ઉપરાષ્ટ્રપતિ વચ્ચે દ્વિપક્ષીય ચર્ચા બાદ તેમની હાજરીમાં થયા આ હસ્તાક્ષર. તહેવારોની સિઝનમાં પેટ્રોલિયમ કંપનીઓએ સબસિડી વગરના ગેસ સિલિન્ડરોની કિંમતમાં 27.50 રૂપિયાનો વધારો કર્યો. આ વધારા બાદ રાજધાની દિલ્હીમાં સબસિડી વગરના સિલિન્ડરની કિંમત 545 રૂપિયા. આ અગાઉ સબસિડી વગરના ગેસ સિલિન્ડર મેળવનારા ગ્રાહકો માટે કંપનીએ 42 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ કેન્દ્રની આજે 15મી વર્ષગાંઠ પ્રસંગે અમેરિકા, રશિયા અને જાપાનના 6 અંતરિક્ષ યાત્રીઓએ અંતરિક્ષમાં જ 250 માઇલ દૂર વિશેષ રાત્રિ ભોજન લીધું. અમેરિકા અને રશિયામાંથી એક એક અંતરિક્ષ યાત્રી હંમેશા અંતરિક્ષ મિશનમાં જોડાય છે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે 5મી નવેમ્બરથી શરૂ થનાર ટેસ્ટ મેચ શ્રેણી માટે બંને ટીમો મોહાલી પહોંચી. ભારતીય ટીમ ગઈકાલે મોહાલી પહોંચી હતી અને આજે પ્રેક્ટિસમાં લાગી જશે. T20 અને વનડેમાં પરાજયનો સ્વાદ ચાખી ચૂકેલી ભારતીય ટીમ પર હવે વિજય મેળવવાનું દબાણ રહેશે. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ રાજપીપળા દ્વારા દર વર્ષે 2 નવેમ્બરે દધીચી રક્તદાન શિબિર રાખવામાં આવે છે. યુવાનો દ્વારા રક્તદાન કરીને આ વિશે લોકજાગૃતિ લાવવાનો પ્રયાસ કરાય છે. શિબિરમાં 64 બોટલ રક્ત એકઠું થયું હતું. છેલ્લા કેટલાક વર્ષોથી થતા આ કાર્યક્રમમાં આ વર્ષે ખાસ વિશેષતા એ હતી કે અત્યાર સુધી નર્મદા જિલ્લામાં બ્લડ બેંક ન હોવાથી રક્ત જિલ્લા બહાર જતું હતું. પરંતુ 3 માસ અગાઉ રાજપીપળામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા નર્મદા જિલ્લાની બ્લડ બેંક ચાલુ થતાં આ રક્તદાન શિબિર રાજપીપળાની જ બ્લડ બેંક મારફતે થયું હતું. બજરંગ દળના આયોજક જીતેન્દ્રસિંહ કઠવાડિયાએ જણાવ્યું કે હવે નર્મદા જિલ્લાના થેલેસેમિયા અને સિકલ સેલના ગરીબ અને આદિવાસી દર્દીઓને આનો ખૂબ લાભ થશે. પ્રથમવાર રાજપીપળા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કર્યો છે. એનું મુખ્ય હેતુ એ છે કે આપણી જ ગામમાં બ્લડ બેંક છે, જેના કારણે હવે આપણા જ ગામમાં આપણને લોહી સહેલાઈથી મળી રહેશે. અને અમને ખૂબ આનંદ છે કે હવે અમારા જે બ્લડ ડોનેશન દ્વારા લોહી આપવામાં આવે છે તે અહીંયા ગામમાં જ રહેશે. આ જિલ્લાના ગરીબ અને આદિવાસી દર્દીઓને ખૂબ લાભદાયક થશે. કારણ ખાસ તો આ જિલ્લામાં સિકલ સેલ છે, થેલેસીમિયા છે, એના દર્દીઓ હોય છે. ઉપરાંત અંતરિયાળ વિસ્તારમાં ઘણીવાર બહુ ખરાબ એક્સિડન્ટ થાય, લીથલ એક્સિડન્ટ થાય, એ લોકોને તાત્કાલિક બ્લડની જરૂરિયાત પડતી હોય છે. આ બ્લડ બેંક શરૂ કરવાથી આપણે માનવ જિંદગી બચાવી શકીએ છીએ. મોટાભાગનો આદિવાસી વિસ્તાર છે, લોકો જાગૃત થાય, વધારે વધારે લોકો બ્લડ આપવા આગળ આવે. સાથે જ આ બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.